હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતા કુકબુક ચેનલમાં। આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ બટેટા વટાણા અને ટામેટાનું શાક બનાવીશું। તે ખૂબ જ ટેસ્ટી લાગશે, એકદમ ચટાકેદાર। તો વજનમાં 500 ગ્રામ જેટલા બટેટા લઈ લેવાના છે, તેને ટુકડા કરીને ધોઈ લેવાના છે। ત્યાર પછી 250 ગ્રામ જેટલા લીલા વટાણા લઈ લીધા છે મેં। હવે આપણે મસાલા તૈયાર કરવાના છે। એક વાટકીમાં 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો। હવે એક પેન લઈ લેવાનું છે, તેમાં 3 થી 4 પળી જેટલું તેલ ઉમેરી અને તેને ગરમ થવા દેવાનું છે। ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી અને તેને પણ લાલ કરી દેવાનું। જીરું લાલ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી અને તેને લાલ કરવાની છે, જેથી તે કાચી ના રહે। હવે આપણે મસાલા ઉમેરવાના છે। અહીંયા મેં પાણીમાં મિક્સ કરી દીધા છે મસાલા, જેથી તે દાજી ના જાય। આવું કરવાથી આપણા મસાલા કોઈ દિવસ દાજતા નથી। હવે તેમાં આપણે ઉમેરી દેવાના છે બટેટા। બટેટા ઉમેરી અને બધું મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી તેમાં લીલા વટાણા ઉમેરી દેવાના। હવે તેને આપણે ઢાંકી દેવાનું એકાદ મિનિટ થઈ ગઈ છે, ખોલી દીધું છે। હવે તેમાં આપણે ઉમેરી દેવાનું છે 2 કપ જેટલું પાણી, જેથી તે ચડી જાય સારી રીતે। હવે તેને 5 મિનિટ જેટલું ઢાંકી રાખવાનું છે। એમાં ઉમેરી દેવાનું છે 1 લાલ ટામેટું, તેને મિક્સ કરી દેવાનું છે બરાબર અને 2-3 મિનિટ થવા દેવાનું ઢાંકીને। હવે જોઈ લઈએ, આપણા બટેટા ચડી ગયા છે અને બધું જ પાણી બળી ગયું છે અને સારી ગ્રેવીવાળા બટેટા વટાણાનું શાક બની ગયું છે। લીલા ધાણા ઉમેરી દીધા છે। આપણું અહીંયા શાક રેડી થઈ ગયું છે। આવી રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે, તો ઘરે જરૂરથી બનાવજો। અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જરૂરથી કરજો।